સમણ સુત્તમ નામનું એક ગ્રંથ છે અને એમાં પ્રભુ બહુ સુંદર વચન ફરમાવે છે. કારણ કે કલ્પસૂત્રના વાંચનમાં ગઈકાલે ભગવાન મહાવીરનો જન્મ થયો. બપોરના વાંચનમાં ભગવાન મહાવીરના ચ્યવન કલ્યાણક અને સ્વપ્ન દર્શન વગેરે અને અંતે ભગવાનનો જન્મ થયો. આજે સવારના સ્વાધ્યાયમાં કલ્પસૂત્રના વાંચનમાં ભગવાનના ગૃહસ્થપણાની આખી વાત અને દીક્ષા સુધી પહોંચશે. અને બપોરના વાંચનમાં 12.5 વર્ષમાં જે આદરેલું તપ, જે સહન કરેલા ઉપસર્ગો, રૂવાડા ઊભા થઈ જાય એવા. અને છતાં મેં ગઈકાલે કીધું કે રૂવાડા ઊભા થઈ જાય એવા બાહ્ય ઉપસર્ગ થયા છે, પણ એમાં મહાવીરની ખરી કસોટીના દર્શન થતા નથી. ખરી કસોટીના દર્શન થાય છે એમના સંવેગમાં. અને આ સંવેગ આવે છે શ્રદ્ધામાં. એટલે શ્રદ્ધામાં, ધૈર્યમાં અને ઉત્સાહમાં ખરી કસોટી છે સાધકની. બહારના પ્રસંગોને તો બહાર જ રાખે છે, ભીતર આવવા નથી દેતા. પણ એ પૂર્ણતા પ્રાપ્ત ન થાય છતાં એક શ્રદ્ધાના બલે અવિરત પુરુષાર્થ કરવો. એટલે પછી આજના બપોરના સ્વાધ્યાયમાં એ 12.5 વર્ષના ઉપસર્ગો અને એના અંતે રુજુવાલિકા નદીના કિનારે કેવલ જ્ઞાનની પ્રાપ્તિ થાય એ આવે. અને એના પછીના દિવસે એટલે કાલે સવારના વાંચનમાં કેવલ જ્ઞાન પછીનું ગંધર્વાદ શરૂ થાય વગેરે. એ રીતે વાંચન. તો ભગવાનનું એક સૂત્ર બહુ એક સૂચન, સૂત્ર, આદેશ, આજ્ઞા બહુ સુંદર છે. હે જીવ, જો તું ભવસાગર પાર કરવાને ઈચ્છતો હોય તો શીઘ્ર તપ સંયમની નૌકા ગ્રહણ કરજે. 4 ચીજ આવી આમાં. હે જીવ, જો તું ભવસાગર પાર કરવાને ઈચ્છતો હોય તો શીઘ્ર તપ સંયમની નૌકા ગ્રહણ કરજે. ફરીથી, જો તું ભવસાગર પાર કરવાને ઈચ્છતો હોય તો શીઘ્રપણે તપ સંયમની નૌકા ગ્રહણ કરજે. આગળનું ત્રણ તો બહુ સ્પષ્ટ છે. ભવને સાગર કેમ કીધો? સંસારને સાગર કેમ કીધો? કારણ કે સાગરમાં નિરંતર તરંગો ઉઠ્યા કરે છે. અને ભવ એટલે કે સંસારમાં નિરંતર તરંગો ઉઠ્યા કરે છે. એક તરંગ ઉઠી હજી શમી નહીં ત્યાં બીજી તરંગ ઉઠે છે. નિરંતર તરંગો ઉઠ્યા કરે છે સાગરમાં. અને એવું જ સંસારમાં બને છે, સંયોગોની અપેક્ષાએ અને વૃત્તિઓની અપેક્ષાએ. એક સફળતા મળી નથી, બીજા 10 સફળતાના સ્વપ્ન જોવા લાગે છે. આ પૂરું નથી થયું, સંવત્સરીય પૂરું થશે પછી તો કોઈ વિકલ્પ નહીં ને, પછી તો શાંતિથી બધું તમે તમારી નિજ સાધના. તો કે ના બાપા, નેક્સ્ટ ડેથી તો રજતની તૈયારી કરવાની છે. 26 સપ્ટેમ્બર તો શું તૈયાર જ છે, આમાં શું તૈયારી કરવાની? તો રજતની તૈયારી કરતો કે અચ્છા રજત પછી તો શાંતિ ને. તો કે પછી આશ્રમને 20મું વર્ષ બેસે છે. આશ્રમને 20મું વર્ષ બેસે મહાવીર જયંતિના. પછી તો શાંતિ ને. પછી પ્રતિષ્ઠા મહોત્સવ. તારા ધાર્મિક કાર્યક્રમમાં પણ એક તરંગ હજી શમી નથી, ત્યાં બીજી તરંગો ઉઠે છે. સંસારમાં પણ તો સંયોગો જો, તું તારી વૃત્તિઓ જો, નિરંતર ઉઠ્યા કરે છે. અને તેથી અંતહીન તરંગો વાળો સમુદ્ર અને અંતહીન તરંગો વાળું આ ભવ સમુદ્ર. એટલે ભગવાને કહ્યું, જો તું ભવ સમુદ્રને તરવા ઈચ્છતો હોય એટલે શું? એટલે જો તું આ ભવસાગરમાં થાક્યો હોય, જો તને ભવસાગર અસાર ભાસતો હોય, દુઃખરૂપ ભાસતો હોય અને મુક્ત થવાને તું ઈચ્છતો હોય, જો તને આ ભવસાગરથી જો તું થાક્યો હોય
કેમ? કારણ કે અસાર ભાષે છે અને છતાં કરવું પડે છે. અસાર ગણીને તમે કોઈ કાર્ય કરો, કેટલો કંટાળો આવશે તમને ખ્યાલ આવશે. એ તો સારભૂત લાગે એટલે તમને આ બધા વિકલ્પો કરવાનું ગમે. પિયરિયાના પક્ષના કોઈ લગ્ન હોય કેવા માથા પર આવી જાય. આ બધું અટેન્ડ કરવાનું હોય, વાઈફના કોઈ સગામાં હોય તો તમને કેટલો કંટાળો આવે. તમને થાય કે હું 5 દિવસ નથી આવવાનો, 1 જ દિવસ આવવાનો. આવો જે સંસારથી થાક્યો હોય, અર્થાત સંસાર જેને અસાર ભાસ્યો હોય, સંસાર જેને દુઃખરૂપ ભાસ્યો હોય અને એનાથી છૂટવાને ઈચ્છતો હોય તો શું કરવું? હવે ભગવાનની આજ્ઞા. પહેલા ભવ સમુદ્ર સમજાવ્યો, પછી ઈચ્છતો હોય સમજાવ્યો, પછી તો તું શીઘ્રપણે, જેટલું જલ્દી બને એટલું, કારણ કે જેટલું મોડું કરશે એટલો તું ફસાતો જશે. નવી નવી વાસના, નવી નવી વૃત્તિઓ, નવી નવી ઈચ્છાઓ, અને એ ઈચ્છા પૂરી કરવાના પ્રયત્નોમાં નવા નવા સંજોગો, નવા નવા આયોજનો. થોડો બી તું વિલંબ કરશે તો બીજી 5 વર્ષની જવાબદારી વધી જશે. એવો કોઈ પ્રોજેક્ટ લઈ લેશે, એવી કોઈ ડીલ સાઇન કરશે, એવો કોઈક સંબંધ બાંધશે, બીજા 5 વર્ષ ઘૂસી ગયા. સમજાય છે ભગવાનના વચનમાં કેટલો મર્મ છે. ભવસાગર તરવાને ઈચ્છતો હોય તો શીઘ્રપણે, જો તે એકવાર નક્કી જ કર્યું હોય કે આ અસાર છે અને મને આમાંથી છૂટવું છે, તો હવે બહુ મોડું નહીં કરતો. પર્યુષણ પછી ડિસાઇડ નહીં કરતો. પર્યુષણમાં જે ડિસાઇડ કરવું હોય ને, ફૂલ સ્ટોપ. જે એક્ટિવિટી ઉપર કે વૃત્તિઓ ઉપર ફૂલ સ્ટોપ મૂકવો હોય એ સંવત્સરી પછી શાંતિથી બેસીને નક્કી કરીશ એવું નહીં રાખતા. હું તમને કહું છું, બધું તમે એ પ્રોગ્રામ જ આખો પોસ્ટપોન થઈ જશે. હમણાં આ માહોલમાં જે ડિસિઝન લેવા હોય તે તમે લઈ લેજો. તમને ખબર નથી, તમે સત્સંગના પ્રભાવમાં છો એટલે તમને વિશ્વાસ છે કે આ જ વૃત્તિ મારી પર્યુષણ પછી રહેશે અને એના આધારે હું મારા બધા ડિસિઝન્સ લઈશ. પણ એવું નહીં રહે. આ મુમુક્ષુમાંથી નીકળેલું છે કે સત્સંગમાં પ્રભાવમાંથી નીકળ્યું છે, એ બધાની સ્ટોરી અલગ અલગ હશે. એટલે શીઘ્રપણે, કારણ કે જરાક મોડું કરશે તો ફસાતો જશે, સમય ગુમાવશે. એટલે શીઘ્ર કરજે. અને ચોથું, જો તું ભવસાગરથી પાર થવાને ઈચ્છતો હોય તો તું શીઘ્રપણે શું કરજે? તપ સંયમની નૌકા. તપ સંયમ ખાલી બોલશો તો તપનો અર્થ અલગ થઈ જશે. નૌકા શબ્દમાં તપનો અર્થ આખો અલગ થાય છે. તપ સંયમની નૌકા ગ્રહણ કરજે, ધારણ કરજે. તપના અર્થમાં ધારણ કરજે, નૌકાના અર્થમાં ગ્રહણ કરજે. તપ સંયમ રૂપી નૌકા ગ્રહણ કરજે. હવે અહીંયા નૌકા શું બતાવી? તપ. તમે વિચાર કરો, તમે ભવસાગર, કોઈક સમુદ્ર પાર કરી રહ્યા છો, તમને પાર કરવો છે, શીઘ્રપણે પાર કરવો છે, અને એના માટે તમે એક નૌકા ગ્રહણ કરી. આ નૌકા દ્વારા તમે એ સાગર પાર કરવા માટે મથી રહ્યા છો. મારો પ્રશ્ન એટલો છે કે એ સાગર પાર કરવાનો હોય, સમજો અહીંથી અહીંયા જવાનું હોય અને અહીંયાથી તમે નૌકા ધારણ કરી, તો ક્યાં સુધી, કેટલો ટાઈમ, કેટલો વખત સુધી નૌકા ધારણ કરવાની? પહોંચ્યા ત્યાં સુધી. અને વચમાં નૌકામાંથી નીકળી જાય તો ચાલે કે નહીં? તો કે નિરંતર નૌકા હોવી જોઈએ. નાઉ ધીસ આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. કારણ કે તપ તો આપણે કોક દિવસે કરીએ, નિરંતર તપ કરીએ એટલે તપનો અર્થ અલગ થાય છે, એમ મારું કહેવું છે. તપની વ્યાખ્યા સેમ રહેશે, ઈચ્છા નિરોધ ઇતિ તપ. જેમ તમે પાંચમ, આઠમ, ચૌદસ કે કેટલાક તો માત્ર સંવત્સરી, કેટલાક અઠવાડિયે એકવાર, આ તો નૌકામાં બેસવું, પાછું નૌકામાંથી નીકળી જવું, પછી પાછું નૌકામાં બેસવું. નૌકા સમુદ્ર પાર આવી રીતે થાય. વચમાં નૌકામાંથી ઉતરીને પાણીમાં ચાલ્યા જવાનું, પછી પાછું વચમાં નૌકામાં ચડવું. એટલે પ્રભુની આ આજ્ઞામાં કોઈક મર્મ રહ્યો છે. આ તપનો અર્થ ખાલી એક દિવસ ભૂખ્યા રહેવું કે એક ટંક ભૂખ્યા રહેવું એવો અર્થ થાય તો તમે સંવત્સરી, કેટલાક તો સંવત્સરી ઉપવાસ કરશે પછી
નેક્સ્ટ ઉપવાસ ક્યારે? નેક્સ્ટ સંવત્સરી. નેક્સ્ટ સંવત્સરી એટલે 1 વર્ષ પછી નૌકામાં બેસવાનું પાછું. એમ થયું. આ રીતે તને લાગે તું ભવપાર કરી શકશે? તો તપનો અર્થ કંઈક સમજાયો નથી એવું મને લાગે છે. બિકોઝ તપ કે નોટ બી ડન ઓનલી ઓન સમ ડેઝ. તપ નિરંતર હોવું જોઈએ, નૌકામાં નિરંતર બેસવું જોઈએ, તો ભવ પાર થાય. આર યુ ક્લિયર? તો તપનો અર્થ શું? તો કે તપનો અર્થ એ જ છે, ઈચ્છા નિરોધ તે તપ. ઈચ્છા ઉત્પન્ન ન થવી એ જ તપ. પરંતુ તે તો તપનો અર્થ એવો કર્યો છે, તન મનમાં દુઃખ ઉત્પન્ન કરવાનું. તનમાં કે મનમાં, બરાબર સમજો, તનમાં કે મનમાં દુઃખ ઉત્પન્ન કરવાનું, શરીરને કે મનને સતાવવાનું અને પછી એને સહન કરી લેવાનું. એટલે તપ પૂરું. પછી એનું પારનું કરવાનું કે હવે સતાવવાનો નથી. વાત બરાબર છે કે નહીં? તમારો ઉપવાસ જ જોઈ લો. ખાધે પીધે સુખી છો, બેસના કરીને ટકો છો, વધારે તો સમય જ નથી, ત્રીજો ટંક ખારે ખાઓ તમે. તો વેરી સિમ્પલ, આમ સીધું સીધું ચાલે છે. પણ હવે તપ કરવું જોઈએ ને બહુપાર થવા માટે. એટલે સંવત્સરીએ તમે ભૂખ્યા રહેશો. 10:30 વાગે સત્સંગ શરૂ થશે સંવત્સરીના દિવસે. ત્યાં સુધીમાં તમે તમારા શરીરને ને મનને અને ઓફકોર્સ માથાને ઘણું સતાવશો. ઘણા સણકા આવશે ને ઘણું માથું દુખશે ને તમે સતાવશો અને તમે પછી એને સહન કરશો અને માન સંવત્સરી રાત આવશે અને બીજા દિવસે પરમ ઉત્સવ હશે, પરમ ઉલ્લાસ હશે. આ સામાન્યપણે તપનો અર્થ થઈ ગયો છે. પછી વર્ષી તપ હોય કે માસ કમન હોય, હું તો ખાલી ઉપવાસની જ વાત કરું છું. પણ આવો અર્થ કેવી રીતે થઈ શકે? કારણ કે આટલું સતાવીને ભવપાર કરવાની વાત ભગવાન મહાવીરની તો ના હોઈ શકે. ભગવાન મહાવીરનું સ્પષ્ટ છે કે તારો દ્રષ્ટિકોણ બદલવું એ તપ છે. તપ એ કોઈ ક્રિયા નથી, તપ એ તારી જીવન દ્રષ્ટિ હોવી જોઈએ. કારણ કે જીવન દ્રષ્ટિ હોય તે સતત રહી શકે. અને સતત જો નૌકામાં બેઠો રહે અને નૌકા ચલાવ્યા કરે તો તું અવશ્ય પહોંચે. એટલે તપ હેઝ ટુ બી અ જીવન દ્રષ્ટિ. કોઈક દ્રષ્ટિકોણનું નામ તપ હોવું જોઈએ કે જે દ્રષ્ટિકોણ સેવાથી ઈચ્છા ઉત્પન્ન ન થાય, રાગાત્મક દ્વેષાત્મક પ્રતિક્રિયા ઉત્પન્ન ન થાય, રાધર પસંદગી જ ઉત્પન્ન ન થાય કે આ ન હોય તો સારું અને આ હોય તો સારું. એવી જે ચોઈસ, એવી જાતની દ્રષ્ટિકોણ, એવી જાતની વિચારણા કે જેના કારણે જે અવસરે જે પ્રાપ્ત થાય, હું સંતોષ તરફ જઈ રહ્યો છું, જે અવસરે જે પ્રાપ્ત થાય એમાં નો પસંદગી. આવા કોઈ દ્રષ્ટિકોણનું નામ જ તપ હોઈ શકે. તપ જો અમુક દિવસે થઈ શકે એવું કોઈક અનુષ્ઠાન હોય તો એનાથી ભવપાર કેવી રીતે થવાય? આપણું ગજું નથી સતત તપ કર્યા કરવું. આજે ઉપવાસ, કાલે એકાસનું, પરમ દિવસે IML, એવી રીતે આખી જિંદગી કરવાનું તો ભવપાર થાય. શરીરની ક્ષમતા ના હોય, કોઈ મનની ન હોય. પણ અહીંયા પ્રભુ કે તપનો અર્થ પ્રાપ્ત પરિસ્થિતિમાં ઈચ્છા નિરોધ, પ્રાપ્ત પરિસ્થિતિમાં પકડવાનો બી ભાવ નહીં, છોડવાનો ત્યાગવાનો ભય નહીં, સ્વીકાર ભાવ સાથે શાંત રહેવું એ તપ છે. એટલે કે સુખ આવ્યું એને પકડવું નહીં, દુઃખ આવે એની સાથે લડવું નહીં. આટલો અર્થ થયો. આપણી ટેવ, અનાદિની ટેવ એવી છે કે આપણે સુખને આમંત્રણ આપીએ છીએ, આગ્રહભર્યું આમંત્રણ આપીએ છીએ, ચિઠ્ઠી લખીને આમંત્રણ આપીએ છીએ. ખાસ પધારજો, સત્સંગમાં ખાસ પધારજો, એવી રીતે સુખ આવો, મને સુખ આવો, મને સુખ આવો. સુખને માટે આમંત્રણ અને દુઃખને માટે તરત જ પસંદગી થઈ જાય, આવું ન હોય તો સારું. અને ધક્કો મારવાનું મન થાય.
સમજો હમણાં મારું માથું દુખે છે, સમજો, હોઈ બી શકે, માથું દુખે છે. હવે હું તપ કરવાનો ઈચ્છા કરું કે મારે તપસ્વી રહેવું છે, તો મારે એના પ્રત્યે સ્વીકાર ભાવ. પરંતુ હું તપસ્વી નથી, તો પહેલાં મને દુઃખને ધક્કો મારવો હશે કે આ માથાનો દુખાવો કઈ રીતે બંધ થાય, કઈ રીતે બંધ થાય, એ માટે મારે શું કરવું જોઈએ, કેટલું કરવું જોઈએ, કેવું કરવું જોઈએ, ક્યાં જવું જોઈએ, કોનો સંપર્ક કરવો જોઈએ, એવા હજારો વિકલ્પો થશે. કારણ કે મને આ દુઃખને, આ પ્રતિકૂળતાને ધક્કો મારવો છે. આઈ ડોન્ટ વોન્ટ ઇટ. અને સુખની કામના થાય કે જો અત્યારે જો માથાનો દુખાવો ન હોત તો કેટલું શાંતિથી પ્રવચન થઈ શકતે, અથવા કેટલું શાંતિથી પ્રવચન સાંભળી શકતે. એમ કરીને સુખની કામના અને દુઃખને ધક્કો ક્યારે? તો કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં. હું પ્રતિકૂળ પરિસ્થિતિની વાત લઉં છું હમણાં, અનુકૂળ બી લઈ શકું, કારણ કે તપને પ્રતિકૂળતા સાથે સંબંધ નથી, પણ એ સમજાય એવું છે એટલે હું પ્રતિકૂળતાથી લઉં. પ્રતિકૂળતા આવી એટલે દુઃખને ધક્કો મારવાની, અને સુખ એટલે કે આ ના હોય તો કેવું સારું રહે, એ સુખની કામના અને દુઃખને ધક્કો. વાત પકડાય છે? આવી જીવની ટેવ રહી છે, એટલે એને માંગ થયા જ કરે કે કાં તો પેલી કોઈ દવા આપો ને ભાઈ, ડોલો બોલો કે કાંઈક બી માથાનો દુખાવો જાય એવું કાંઈક આપો ને દવા. એટલે દુઃખને ધક્કો મારવા માટે માંગ. અને પછી આવી સ્થિતિ, હવે ડોલો ખાધીને હવે અડધો પોણો કલાકમાં એકદમ માથું સારું થઈ જાય, ક્યાંક ને ક્યાંક માંગ આવી પહોંચી. કારણ કે દુઃખને ધક્કો મારવો હોય, સુખને ખેંચવું હોય, એટલે પસંદગી આવશે, માંગ આવશે. જેવી માંગ આવી, જેવી ચોઈસ આવી, તું તપસ્વી ન રહ્યો. ભગવાનની આજ્ઞા છે, હે જીવ, જો તું ભવસાગર પાર કરવાને ઈચ્છતો હોય તો શીઘ્રપણે તપ સંયમ રૂપી નૌકા ગ્રહણ કરજે. એટલે જલ્દી, શીઘ્રપણે ચોઇસલેસ બનજે. એટલે કે શીઘ્ર ચોઇસલેસ બનજે અને સ્વીકાર ભાવ લાવજે. એ પ્રતિકૂળતામાં સ્વીકાર ભાવ લાવજે, કોઈ માંગ નહીં. દૂર ભાગવું કે પસંદ કરવું બંને રોંગ છે. દૂર ભાગવું પરિસ્થિતિથી કે પરિસ્થિતિની અંદર પસંદગી ઉત્પન્ન થવી, એ બંને રોંગ છે. બસ શાંત રહેવું, સ્થિર રહેવું, કોઈ માંગ ઉત્પન્ન ન થાય, એને સ્વીકાર ભાવ કહેવાય. એ વાત જો સમય હશે તો હું લઈશ કે યુ વોન્ટ ટુ હેવ અ ચોઇસ બટ ગ્લેડલી એક્સેપ્ટ ધ સિચ્યુએશન. પણ આ માર્ગ જ નથી. ચોઇસ તમે રાખશો એટલે તમારો સ્વીકાર ભાવ અશક્ય જ બનશે. એટલે અહીંયા કીધું કે તપ એ સુખની માંગ નહીં, દુઃખ પ્રત્યે પ્રતિક્રિયા નહીં. તપ એ જીવન દ્રષ્ટિ છે. એટલે કોઈ પણ વિષમ પરિસ્થિતિ કે પ્રતિકૂળતા આવે એને દાદર બનાવજે, ઉપર જવા માટેની સીડી, સ્ટેરકેસ બનાવજે. આ પ્રતિકૂળતા આવી, આ પ્રતિકૂળતામાં મારે શાંત ભાવ, સ્વીકાર ભાવ રાખવો છે, અને એ સ્વીકાર ભાવ દ્વારા મારે ધીમે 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 આત્મા તરફ આગળ વધવું છે. બહુ મહત્વનું છે કે આ પ્રતિકૂળતામાં મારું ચિત્ત અકંપ રહેવું જોઈએ. આપણું કયું દ્રષ્ટાંત ચાલતું હતું? માથાના દુખાવાનું. આ માથાના દુખાવામાં પહેલામાં પહેલું હું શું કરીશ? તો હું અકંપ રહેવાની કોશિશ કરીશ, અર્થાત શાંત અને પ્રસન્ન રહેવાની કોશિશ કરીશ. શાંત અને પ્રસન્ન રહેવાની કોશિશ કરીશ એટલે ચિત્તમાં સંકલ્પ વિકલ્પ મંદ થવા લાગશે. જેવી ઈચ્છા થઈ કે આ માથાનો દુખાવો નહીં હોય તો સારું, આ માંગ ઉત્પન્ન થઈ, એની સાથે બધા વિકલ્પ ઉત્પન્ન થયા. શું કરવું? કોગળા કરવું કે પેલું કરવું કે પેલું કરવું કે રાબ પીવું કે પેલું, કેટલા બધા વિકલ્પો ખુલ્યા. તું કરતા ભોગતા બન્યો. પણ હવે તે નક્કી કર્યું મારે તપસ્યા કરવી છે આજે. એટલે કે આજે તપસ્યા કરવી છે એટલે શું કરવાનો વિચાર છે મારો? 24 ઉપવાસ. તો કે એ તો કરજે, જે તારી ઈચ્છા હોય તે કરજે. મારું તો કહેવું એ છે કે આ માથાના દુખાવા વખતે હું શાંત રહીશ
પ્રસન્ન રહીશ, સંકલ્પ વિકલ્પની મંદતા કરીશ, એની સાથે રમીશ. આઈ વિલ પ્લે વિથ ધીસ. આ જે ઘટના બની છે, આઈ વિલ પ્લે વિથ ધીસ. તો જ પ્રસન્ન રહેવાય ને. તો કેવી રીતે પ્રસન્ન રહેવાય? રમીએ તો પ્રસન્ન રહેવાય ને. આઈ વિલ પ્લે વિથ ધીસ મીન્સ આઈ વોન્ટ ડુ એનીથિંગ, નો રિએક્શન. એટલે હું કરતા ભોગતા નહીં રહું. એટલે હું સાક્ષી બનીશ. અને સાક્ષી બનીશ એટલે હું વિશુદ્ધ ભાવમાં જઈશ. અને વિશુદ્ધ ભાવમાં હું જઈશ એટલે ભવપાર થઈશ. ભગવાનનો આજ્ઞા. ભગવાને જે ભવસાગર પાર કરવો હોય તો, ઈચ્છતો હોય તો, પછી સેકન્ડ સ્ટેપમાં શીઘ્રપણે, થર્ડ સ્ટેપમાં તપનું ગ્રહણ કરજે, ફોર્થ ભવસાગર પાર. એક્ઝેક્ટ જ્યોમેટ્રીનું આપણું જે રાઇડર હોય કે થિયોરમ હોય, એવી રીતે ટુ એમ અને કન્ક્લુઝન, એમ અને કન્ક્લુઝન વિલ રિમેન સેમ. ટેન્સ ખાલી બદલાશે. આ કરવું છે, આ થઈ ગયું. એવી રીતે ભવસાગર પાર કરવું છે, ભવસાગર પાર થઈ રહ્યો છે, ભવસાગર પાર થઈ ગયો છે. એટલે શીઘ્રપણે તું તપ સંયમની નૌકા ધારણ કરજે. એમ તપ એ જીવન દ્રષ્ટિ છે. તપ કોઈ થોડા સમયનું અનુષ્ઠાન નથી.